ગુજરાતીમાં અર્જુન ગીતા સુવિખ્યાત છે અને તેનું ગાન પરંપરાગત રીતે થાય છે. આ અર્જુન ગીતાના રચયિતા કવિ ધનદાસજી 18મી શતાબ્દીમાં થઈ ગયા. તેઓએ ખૂબ જ સરળ ભાષામાં, તળપદી ભાષામાં સમાજને સદાચાર અને સાચી ભક્તિ અને આત્મજ્ઞાનનો માર્ગ ચીધ્યો છે. અને તેઓ શ્રીએ પ્રથમ જ કહ્યું છે કે શ્રી ગુરુ પ્રતાપે ગાવીએ કૃપા તે સાધુ જન, પરિબ્રહ્મ મારો આત્મા મારું મન તે અર્જુન. તેઓ પોતાના મનને, અર્જુન રૂપી મનને સમજાવ્યું છે અને તેના માટે ગાયું છે. ત્યારે હું પણ નિજાનંદ માટે આ અર્જુન ગીતાનું ગાન આપની સમક્ષ રજૂ કરું છું. શ્રી ગુરુ પ્રતાપે ગાયે કૃપા તે સાધુ જન, પરિબ્રહ્મ મારો આત્મા મારું મન તે અર્જુન. અર્જુન એમ જ પૂછ્યું સાંભળો વે ખુટરાય, એક સાર ગીતાનો કહો નિજ ભક્તનો મહિમાય. ત્યારે શ્રી હરિ એમ ઓચર્યા અર્જુન દરજો મન, આ સાર ગીતા સાંભળે અવતાર તેનો ધન્ય. 14 લોક તે વશમાં હરે બ્રહ્માંડ કે રોભાર, પણ બધન્ય મારા દાસને રાખે હૃદય મોજાર. જળ મધ્ય જે વસે પદ્મ તેને સ્પર્શ નહીં લગાર, તે ચિહ્ન મારા ભક્તનું વળગે ન વિષય વિકાર. સંસારમાં સરસો રહે ને મન મારી પાસ, સંસારમાં લોપાય નહીં તે જાણું મારો દાસ. ભક્ત તે મુજને ભજે હૈયે હેત હંમેશ, તો ભક્ત તેને જાણીએ જે કરે ન કોઈનો દ્વેષ. કર્માહિ તુલસી કરણ તુલસી કંઠનો સિંગાર, બહુ તિલક છાપા શોભિતા મુજ ભક્તનો શણગાર. સાચા સાધુને જાણે નહીં પાખંડી પૂજે લોક, જે ડિંબ આડંબર કરે તે જાણું સર્વ ફોક. ઉત્તમ વર્ણ થઈ નહીં ભજે ચંડાલ કહીએ તે, ચંડાલ થઈ મુજને ભજે તે જાણું મારો દે. મુજ ભક્ત કે રે કારણે અવતાર લીધા દર્શ, હું નિરંજનને નિરાકૃતિ મને ભક્ત કીધો વશ. વળી દેવ કે રે કારણે ગયો હું વસમેવન, રાવણ મારી રાજ આપ્યું વિભીક્ષણ રાજન. દુર્વાસા ઋષિએ દુર્ભાવ્યો મુજ આત્મ અંબીરીશ, ભય ચક્ર મેલી છેદિયો મેં ભલી લગાડી શીખ. બલિરાયને મેં બાંધ્યો દેવોની કીધી વાર, પાતાળ આપ્યો રાયને ત્યાં હું રહ્યો છડીદાર. ગોકુળ વિશે હું અવતર્યો શિરપીંછ ધરતો મોર, ખાતો હું માખણ તસ્કરી જુગમાં કહેવાયો ચોર. માતા જસોદા બાંધ્યો હું જોડી ઉભો હાથ, હું દિન થયો તે દાસનો 14 ભુવનનો નાથ. વળી ઇન્દ્ર જ્યારે કોપિયા ત્યારે કોઈ ન આવ્યો આડ, ગોકુળ રાખ્યો રેલ તું ગોપીએ લડાવ્યા લાડ. 16 સ્ત્રીમાં હું રમ્યો મારો કોઈ ન જાણે ભેદ, મારા ભક્ત કે રે કારણે મને કહે લંપટ વેદ. જીવા છરું કરી ગયો ત્યાં થયો માં અધરમ, હું નવા નિપજાવી લાવ્યો મારો કોઈ ન જાણે મરમ. મામાને હું મળવા ગયો ત્યાં મળી ખૂબ જાનાર, થોડાક ચંદન કારણે મેં આપ્યો રૂપ અરિપાર. વળી પ્રથમ પોળે પેસતા પરિચારે દીધી ગાળ, મેં મારીને વસ્ત્રો લીધા સોહાવ્યો ગોવાળ. વળી ત્યાંથી આગળ ચાલતા માલણ લાવી હાર, મેં અર્થ સાધ્યો એનો આપ્યો પદાર્થ ચાર. વળી માર્ગમાં નાપિક મળ્યો ને આપ્યો દર્પણ હાથ, પૂર્યા મનોરથ તે તણા મેં રાખ્યો મારી સાથ. સંબંધી જનને જે હણે ચંડાલનો તે અંશ, મારા ભક્ત કે રે કારણે મેં માર્યો મામા કંસ. સુદામાને સંતોષીઓ ચાવલ કણને કાજ, સંપત્તિ આપી તેને નવનિધિ સુધારાજ. એકવાર વિદુર ઘેર જઈ આરોગ્યા ભાજી પાન, મેં લાડ પાડ્યા દાસના રાજાના તોડ્યા માન. એકવાર હું વનમાં ગયો ત્યાં વન હતું ઘરઘોર, મેં ભાવ જોયા ભીલડી ના ખાધા એઠા બોર. પ્રવકુળ સંહાર્યો મેં સારો તારો અર્થ, હું 14 ભુવનનો રાજ્યો મેં હાંક્યો તારો રથ. અમે ઘણા મળી ગોવાળિયા રમતા ગયા માવન, બહુ ભાવ જોઈ ઋષિનારનો અમે જાચી લીધા અન્ન. પ્રહલાદ પિતુએ પદવીઓ મેં થંભ પૂર્યો વાસ, તે દુષ્ટને વિદારીઓ ઉગારી લીધો દાસ. વળી ધ્રુવને દુભાવ્યો ને કાઢ્યો વનવાસ, તે બાળક મને વશ કર્યો ધન ધન્ય મારો દાસ. ચંદ્રહાસને હરિચંદ્ર રાજા ભક્ત મારા તે, પડી વિપતિ નહીં વિસરે મુજ મુકુટ ના મણી. જ્યારે સુધનવાને નાખ્યો તાતે તેલ બળતી જાળ, મારા દાસને ઉગાર્યો સંભાળ લીધી તત્કાળ. પટકોળ ખેંચ્યા હું પાસ નહીં તે કાળ, મારા દાસને વેળા પડી ત્યારે તુરત લીધી સંભાળ. પંચાળીને જ્યાં પર હરી પાસે હતા 5 વીર, મેં પ્રગટ થઈ પૂર્યા 999 ચીર. એક કોળીએ કૌતક કીધું ને લીધું મારું રૂપ, રાજાની કન્યા પરણીયો પરદળ કોપ્યો ભૂપ. મેં ત્યાં જઈને શું કર્યું મુજ તેજ મૂક્યો સાર, પરદળનો પરાજય કર્યો મારા ભક્તની કરીવાર. અજામાલ મહાપાતકી પાપી કાગુણ કાજે, સ્મરણ કરતા મારું વેકુંઠ પામ્યા તે. ગજરાજને ગ્રહે ગ્રહો ત્યાં લીધું મારું નામ, ત્યાં એક કરતા બેઉના અર્જુન સીધ્યા કામ. હું મને મારા ભક્તમાં અંતર ન હોય લગાર, મુજ ભક્ત નહીં ઓળખે તે ભૂલી ભમે સંસાર. મારા ભક્ત સુખી તો હું સુખી ને દુઃખી તો દુઃખી જાણ, મારા ભક્તને કોઈ ડૂબવે તો મને લાગે બાણ. હે સ્વર્ગ મૃત્યુ પાતાળમાં જળસ્થળમય મુજ વાસ, સુણ ઇન્દ્ર સુત તુજને કહું તું તકી અદુખો દાસ. હું યોગે યજ્ઞે નહીં મળું નહીં તપ કે તીર્થદાન, અર્જુન મહિમા જાણજે મારો ભક્તિથી છે જ્ઞાન. હું ભક્તની સંગે ફરું અને ભક્તનો આધાર, અર્જુન મહિમા જાણજો કહેતા ન આવે પાર. હરિભક્ત મહિમા સુણી અર્જુન પામ્યો
પામ્યો હરખ અપાર, મૂર્છિત થઈ અવની પડ્યો નેત્રે વહે જલધાર. આ ગીતાને જે અનુભવે જે ગાય નર ને નાર, અર્જુન એવું જાણજો તે પામે પદ નિર્વાણ. એ ભક્તમય માહારો કોઈથી કળ્યો નવ જાય, જેનું ભાગ્ય હોય તે અનુભવે આ ધનદાસ ગીતા.